નમસ્કાર મિત્રો, આપ સૌનું મોરબી બુલેટમાં સ્વાગત છે. આજે આપણે એક એવા કાર્યક્રમ મોરબીમાં જે શરૂ જે થઈ રહ્યો છે, કાર્યક્રમની જાણકારી માટે ભેગા થયા છે. સૌથી પહેલાં તો આપણી સાથે દેવેનભાઈ રબર યંગ ઇન્ડિયા ગ્રુપના મેન્ટર છે, જોડાયા છે. અને યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા આવતા રવિવારે એટલે કે 11 ફેબ્રુઆરીએ સવારે એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ફન સ્ટ્રીટના નામે આ કાર્યક્રમ થશે. અને મોરબીના જે નવા બસ સ્ટેન્ડની પાસે જે GADCમાં જવાનો જે રસ્તો છે, મેઇન જે સંસ્કાર ઇમેજિંગ સેન્ટર છે, એ રસ્તા ઉપર અડધો દિવસના ફન સ્ટ્રીટના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે સવારે વહેલો શરૂ થશે અને બપોર સુધી આ કાર્યક્રમ ચાલશે. પણ આ કાર્યક્રમનો હેતુ શું છે, કાર્યક્રમના અનોખા કાર્યક્રમમાં શું શું હશે, એ આપણે આજે દેવેનભાઈ સાથે ચર્ચા કરીશું. અને ફન સ્ટ્રીટનું આયોજન શું કામ કરવામાં આવ્યું છે મોરબીની અંદર, એ પણ આપણે આજે દેવેનભાઈને કરીશું. દેવેનભાઈ, ફન સ્ટ્રીટનું જે આયોજન કરવામાં આવ્યું છે ઇન્ડિયા ગ્રુપ દ્વારા, તો ફન સ્ટ્રીટ કન્સેપ્ટ શું છે અને એમાં શું શું હોય છે એ વાત, કારણ કે મોરબીમાં પહેલી વખત આ કાર્યક્રમ થાય છે તો લોકોને ખ્યાલ આવે કે કાર્યક્રમમાં શું હોય છે શું નથી હોતું. ફન સ્ટ્રીટ એક આમ જોવો તો આજના યુગમાં આપણે બધાને સૌને ખબર છે કે બાળકોની અંદર જે એક મોબાઈલ પ્રત્યેનો લગાવ વધતો જાય છે, અને લોકો બાળકો જ નહીં પણ લોકો પણ આજે વર્ચ્યુઅલ વર્લ્ડમાં વધારે રહીએ છીએ, રિયલિસ્ટિક વર્લ્ડથી થોડાક આપણે ક્યાંક ને ક્યાંક પાછા પડી રહ્યા છીએ. તો આ અમારો એક એવો પ્રયાસ છે યંગ ઇન્ડિયા ગ્રુપનો કે લોકો અને ખાસ કરીને બાળકો રિયલિસ્ટિક વર્લ્ડની અંદર આવે, જે વાસ્તવિક જીવન છે એની અંદર આવે. અને ખાસ કરીને તમે જોશો કે જે પહેલાં શેરી રમતો હતી, જે બહુ પાછલા દિવસોમાં રમાતી, જ્યારે આપણા વડીલો એની પાસેથી આપણે સાંભળીએ છીએ કે એવી રમતો આજના યુગમાં લગભગ નહીવત થઈ ગઈ છે, લોકો બાળકને ક્યાંય રમવા મળતું નથી. તો અમારો એક પ્રયાસ છે કે ભાઈ મોબાઈલથી થોડા દૂર જઈને બાળકો આ શેરી રમતો જે ભૂલાઈ રહી છે, જે આપણી પરંપરાગત રમતો છે, જે જૂની છે અને જેની અંદર ક્યાંક શારીરિક મજબૂતાઈ પણ આવે, માનસિક મજબૂતાઈ તો ખરી જ પણ શારીરિક મજબૂતાઈ પણ આવે એવી રમતો આપણે ત્યાં સૌ વૃદ્ધોથી લઈને બાળકો સુધીના ત્યાં આવે, અને તેમના વૃદ્ધો હોય તો તેમના પાછલા દિવસોના જીવંત કરે, અને બાળકો હોય તો એમના વૃદ્ધો પાસેથી જ્ઞાન મેળવી અને શારીરિક અને માનસિક શાંતિ મળે, અને એ પ્રકારનો આ એક કોન્સેપ્ટ કરીને એક ફન સ્ટ્રીટ કરવાનું આયોજન કર્યું છે. એટલે ફન સ્ટ્રીટનું આયોજન છે એ જે છે એમાં અહીંયા શું શું હશે, કઈ કઈ રમતો હશે અને કાર્યક્રમ કેટલા વાગે શરૂ થશે, ક્યારે શરૂ થશે એની પણ વિગતો આજ તમે શેર કરો. ફન સ્ટ્રીટમાં આમ તો જે પરંપરાગત રમતો આપણી જે જૂની કહેવાય, ખો ખો છે, બીજી જેવી માટલી ચિરાણી, પછી ટાયર ફેરવવા, જે આજના યુગમાં લગભગ હવે કોઈ આપણને બાળક એવું નહીં જોવા મળે. તમે મેં તો કદાચ એ ટાયર ફેરવેલા જ, પણ હવે એના બાળકને જે આ અનુભૂતિ હતી આનંદની, એ કદાચ ક્યાંય નહીં મળે. તો આ એક ટાયર ફેરવવા, દોરડા કૂદ, એક લંગડી આવતી જે કુંડા રમ કરીને આપણે રમતા, જે લેડીઝોને ખબર હશે. હવે સૌથી મોટી વાત એક ભમેડા, જે આપણે કહીએ હવે જે ભમેડા લગભગ અત્યારે ભૂલાઈ રહ્યા છે, તો એ પાછા દિવસો આવશે. લખોટી માર્બલ્સથી જે રમી રહ્યા છે તે આવશે, સાથે સાથે થોડુંક માનસિક એટલે કે મગજની કસરત પણ થાય એવા કાર્યક્રમો, એટલે કે સાપ સીડી અને બીજા એવા ઘણા બધા રમતોને એડ કરશું, સાથે સાથે થોડુંક એન્ટરટેનમેન્ટ પણ જોડાય. એના માટે ડ્રોઈંગ, લાઈવ ડ્રોઈંગ થતું હશે, સાથે સાથે મ્યુઝિક, મ્યુઝિક આનંદ માટે મહત્વની જરૂરિયાત છે. તો અમે એ પણ કોન્સેપ્ટ રાખ્યો છે કે લોકો ત્યાં કરશે, અને મેઇન સ્ટેજ જે હશે ત્યાંથી અત્યારના આધુનિક જે શારીરિક હેલ્થ માટે જરૂરી છે એવા ઝુમ્મા, એરોબિક્સ અને યોગા, આ વિવિધ કાર્યક્રમો ત્યાંથી મેઇન સ્ટેજમાં થશે. અને છેલ્લે એઝ યુઝ્યુઅલ આપણે બધાને ખબર છે એમ ડાન્સ, ડાન્સ કરીને ફ્રી સ્ટાઇલ ડાન્સિંગ હશે, અને સાથે આપણે ગરબા કરીને લોકો કોઈ પણ રીતે એના હેલ્થ પ્રત્યે થોડાક જાગૃત થાય એવા આ પ્રયત્નો કરીને આ કામ કરવાનું. શું ટાઈમિંગ શું છે એનો, અને કોણ કોણમાં ભાગ લઈ શકે છે, કેવી રીતે લોકો આવી શકે છે? ફન સ્ટ્રીટનો ટાઈમ આમ તો હેલ્થ એટલે કે આરોગ્યલક્ષી પણ અમારો ઉદ્દેશ્ય છે જ, તો આનંદની સાથે આરોગ્ય પણ મળે અને ફેમિલી સાથે બધા આવે એ હેતુથી વૃદ્ધોથી બાળકો સુધી કોઈ પણ રજીસ્ટ્રેશન ફી નથી, ત્યાં કોઈ પણ આવી શકે છે. અને 6:30 થી 10 વાગ્યા સુધીનો કાર્યક્રમ હશે, એટલે 6:30 થી 10 ની દરમિયાન જ્યારે પણ એમને સમય મળે ત્યારે તેઓ ત્યાં સ્પોટની મુલાકાત લઈ અને આનંદ મેળવી શકે છે. સારું, ફન સ્ટ્રીટનું આયોજન છે મોરબીમાં પ્રથમ વખત થઈ રહ્યું છે. મિત્રો, હું આપને જણાવી દઉં કે ફન સ્ટ્રીટ છે એ બરોડાની અંદર બહુ સારો બહુ કન્સેપ્ટથી ચાલે છે, અને ત્યાં પણ લગભગ આખા ગુજરાતમાં સૌથી સારામાં સારી ફન સ્ટ્રીટનું આયોજન છે બરોડામાં. આપ યુટ્યુબમાં ગૂગલમાં જઈને ફન સ્ટ્રીટ સર્ચ કરશો તો આપને ખ્યાલ આવશે કે કેવો માહોલ હોય છે. મોરબીની અંદર પહેલી વખત યંગ ઇન્ડિયા ગ્રુપ, કારણ કે યંગ ઇન્ડિયા ગ્રુપનો પરિચય આપવો જરૂરી નથી, કારણ કે અલગ અલગ પ્રવૃત્તિઓ અને વિશિષ્ટ પ્રવૃત્તિઓથી
લોકોને જોઈન્ટ કરવા એ પણ એનો ખૂબ મેઇન હેતુ છે. એટલે સ્વામિનારાયણ મંદિર જે છે નવા બસ સ્ટેન્ડ પાસે, એના પછી જે જીઆઈડીસીમાં જવાનો જે રસ્તો છે, એ રસ્તા ઉપર આવતા રવિવારે વહેલી સવારથી તે સવારના 10 વાગ્યા સુધીનો આ કાર્યક્રમ છે. તો આપ સૌ લોકો મોરબીના જિલ્લાના દરેક લોકો અને પરિવાર સાથે બાળકો સાથે આ ફનસ્ટ્રીટ માણવા માટે વધારે એવી યંગ ઇન્ડિયા ગ્રુપ પ્રતિ પણ દેવેનભાઈ આજે આપણે એના માટે છીએ કે બધા લોકો આનો લાભ લે. કોઈ પણ જાતની રજીસ્ટ્રેશન ફી નથી અને પહેલી વખત અનોખો કાર્યક્રમ થઈ રહ્યો છે. તો મોરબી અપડેટના દરેક વાચકોને અપીલ કરું છું કે તમે પણ આ કાર્યક્રમનો લાભ લ્યો અને આ કાર્યક્રમને આપણે બધા સાથે મળીને માણીએ. થેન્ક યુ.